દાખલો 18. 1m નિર્બળ બેઝ NH4OH માં 0.1 m NH4Cl ઉમેરવામાં આવે તો દ્રાવણના pH માં શું ફેર પડશે? NH4OH નો Kb is equal to 1.77 into 10 raised to minus 5. ઉકેલ ઉપર પ્રમાણે અને નિર્બળ બેઝના આયનીકરણ અચળાંક નક્કી કરવાની રીત પરથી ગણતરી કરો. પરિણામો મેળવી નીચેના મૂલ્યો સાથે સરખાવો. NH4OH ની ગેરહાજરીમાં 0.1 m NH4OH નો pH is equal to 11.13. 0.1 m NH4Cl ની હાજરીમાં 0.1 m NH4OH નો pH is equal to 9.25. આમ આ ઉદાહરણ દર્શાવે છે કે નિર્બળ બેઝના દ્રાવણનો pH સમાન આયનની અસરને લીધે ઘટે છે.